હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ હોમીફૂડ્સ માં આપનું સ્વાગત છે। ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે તો આપણે ગણપતિને પ્રિય એવા લાડુ બનાવવાની રેસીપી જોશું, જેમાં આજે આપણે ચૂરમાના લાડુ બનાવી રહ્યા છીએ। આજે હું તમને એકદમ પરફેક્ટ માપ સાથે તમે જેટલા લાડુ બનાવવા ઈચ્છતા હોય તેટલા જ લાડુનું બનાવી શકશો તેવી ટિપ્સ આપીશ। તો આ લાડુ બનાવવા માટે અહીંયા મેં 2 વાટકા જેટલો લોટ ચાળીને લીધો છે। અહીંયા આપણે જે ભાખરીનો થોડો જાડો એવો લોટ આવે છે તે લોટને લેવાનો છે। અહીંયા મેં 2 વાટકા લીધા છે। હવે આપણે જોઈએ 2 વાટકામાંથી કેટલા લાડુ બને છે। હવે આપણે તેની અંદર 1.5 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને લોટમાં તેલનું મોણ આપી દેશું। આ રીતે સરસથી લોટ અને તેલને મસળી લેશું અને મોણ આપી દેશું। હાથમાં લોટની મુઠ્ઠી વળે તેટલું આપણે તેમાં મોણ આપવાનું છે। હવે આપણે તેની અંદર ધીમે ધીમે ગરમ પાણી એડ કરતા જશું અને લોટને બાંધી લેશું। અહીંયા હું એકસાથે બધો લોટ નથી બાંધી લેતી, પરંતુ થોડો થોડો લોટ પાણી એડ કરતી જઈશ અને બાંધતી જઈશ। જેમ જેમ મુઠિયા વળશે તેમ તેમ હું વધારે લોટ બાંધતી જઈશ, જેથી કરી જો લોટ થોડો ઢીલો પડી ગયો હોય તો કોરો લોટ સાઈડમાં હોય તો તેને તમે ઉપયોગમાં લઈ શકો છો અને તમે તેને કઠણ બનાવી શકો છો। તેમજ તમે મીડિયમ સાઇઝના મુઠિયા વાળશો તો તેના 1.5 મુઠ્ઠીએ 1 લાડવો બનશે, જેથી કરીને તમને એકદમ પરફેક્ટ માપ સાથે પણ તમારા લાડુ બનશે। તો તમે આમાં લોટ વધારે ઓછા પ્રમાણમાં પણ એડ કરી શકો છો। આ રીતે હાથેથી એકદમ સરસ રીતે દબાવી અને આપણે ક્યાંય પણ જગ્યા તે રીતે મુઠિયા વાળી લેશું। તેને એકદમ હાથેથી ટાઈટ પ્રેસ કરીને જ બનાવવા। મુઠિયાનો લોટ થોડોક કડક રાખવો। હવે બધા મુઠિયા વળી ગયા છે તો આપણે તેને તેલમાં ફ્રાય કરી લેશું। આ સમયે તેલ છે તે ગરમ રાખવાનું છે, પરંતુ મુઠિયા એડ કરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી નાખવાની છે। મુઠિયાને થોડી થોડી વારે પલટતા જશું અને તેને તળી લેશું। આ મુઠિયાને આપણે ધીમે આંચ ઉપર જ તળવાના છે, જેથી કરીને તે અંદરથી એકદમ સરસ રીતે ચડી જાય। મુઠિયાનો કલર થોડો એવો ચેન્જ થવા લાગે ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દેશું, જેથી કરીને મુઠિયાનો કલર છે તે બ્રાઉન થઈ જાય। ગોલ્ડન બ્રાઉન કલરના મુઠિયા થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે। હવે મુઠિયા ઠંડા થાય એટલે આપણે તેને દસ્તાની મદદથી ભાંગી લેશું। આખા મુઠિયા મિક્સરમાં તમે પીસવા જશો તો તમારી મિક્સરની ચકરી તૂટી જશે, તેથી આ રીતે તેને અડધા અધકચરા ખાંડી નાખવા। હવે આપણે આ બધા મુઠિયાને એક મિક્સર જારની અંદર લેશું અને તેને દળી લેશું। તેમજ આપણે તેને ચાળી પણ લેશું। આપણે ભાખરીનો લોટ ચાળવાના ચાળણાથી જ ચાળીશું, થોડું કરકરું રહે। હવે આપણે આ લોટની ઉપર થોડા કાજુ બદામના ટુકડા તેમજ થોડી કિસમિસ એડ કરી દઈશું। ત્યારબાદ આપણે ગોળ અને ઘીની પાઈ લઈ લઈશું। અહીંયા મેં 2 વાટકા લોટે પોણો વાટકો ગોળ અને પોણો વાટકો જેટલું જામેલું ઘી લીધું છે। જો તમે ઓગળેલું ઘી લેતા હોય તો તમારે થોડું વધારે પ્રમાણમાં ઘી એડ કરવું। તમે તમારી ગળાશ પ્રમાણે ગોળને વધુ ઓછા પ્રમાણમાં પણ એડ કરી શકો છો। હવે આપણે આ બંને વસ્તુને ગરમ કરી અને તેને મિક્સ કરી લેશું અને તેને પાઈ લેવાની છે। ગોળ અને ઘી સરસ રીતે મિક્સ થઈ જાય અને તેમાં હુંફાળો આવે ત્યાં સુધી આપણે તેની પાઈ લેવાની છે। હવે આપણી પાઈ છે તે સરસ રીતે આવી ગઈ છે, તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પાઈને ગરમ ગરમ જ આપણું જે ચૂરમાના લાડુનું મિશ્રણ બનીને રાખ્યું હતું તેમાં એડ કરી દઈશું। આપણે આ પાઈને ધીમે ધીમે એડ કરી દઈશું। હવે આ પાઈને આપણા જે ચૂરમાના લાડુનો લોટ તૈયાર કરીને રાખ્યો હતો તેમાં સરસ રીતે હલાવીને મિક્સ કરી દઈશું। હવે આપણે પાઈને લોટ સાથે મિક્સ કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેથી મારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। હવે તમે પાઈને લોટમાં મિક્સ કરો ત્યારે જો સરસ રીતે મિક્સ ના થતી હોય અને કોરું કોરું લાગતું હોય તો તેમાં તમે ઉપરથી થોડું ગરમ ઘી પણ એડ કરી શકો છો। હવે આ મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેના લાડુ વાળી લેશું। આ મિશ્રણને ખૂબ જ ઠંડુ પણ નથી થવા દેવાનું, નહીં તો તેના લાડુ સરસ રીતે વળશે નહીં। તેથી થોડું થોડું ગરમ હોય ત્યારે જ લાડુ વાળી લેવા। આ રીતે હાથની મદદથી પ્રેસ કરતા જશું અને લાડુ વાળી લેશું। તમે ઈચ્છો તો તમે મશીનની મદદથી પણ લાડુ વાળી શકો છો। તો આ રીતે આપણે નાની એટલે કે મીડિયમ સાઇઝના લાડુ વાળી લેશું। આ રીતે આપણે બધા જ લાડુ વાળી લેવાના છે।
તો હવે આપણે જોઈએ કે આપણા 11 મુઠિયા જે મોટી સાઇઝના બનાવ્યા હતા તેમાંથી કેટલા લાડુ બન્યા છે. તો અહીંયા ટોટલ 10 લાડુ બન્યા છે જે એકદમ મીડિયમ સાઇઝના છે. હવે આ લાડુ પણ આપણે ખસખસ ભભરાવી દેશું અને એક લાડુ તોડીને જોઈ લઈએ કે કેટલો સોફ્ટ બન્યો છે. તો તમે જોઈ શકો છો કે લાડુ એકદમ સોફ્ટ બન્યો છે અને એકદમ રસદાર બન્યો છે. તો તમને મારી આ ચૂરમાના લાડુની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીશું ફરીથી નેક્સ્ટ વીક એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.